આપણે સંબંધ અને સગપણ એ બંનેમાં વિસ્તરતા હોઈએ છીએ. સંબંધ આપણી પસંદગીના, સગપણ જન્મતાની સાથે આપણને જે મળે તે, એમાં આપણી પસંદગી ન ચાલે. પણ આપણે આપણા આવા સગપણથી જે જોડાયા છીએ એ બધા પાત્રો સાથે તો કેટલો બધો લાંબો સમય જીવવાનું થાય. કોને કે એમની જ સાથે વધારે જીવવાનું બને છે. એક પરિવારમાં જે હવે તો વિભક્ત કુટુંબો થઈ ગયા, પણ જ્યારે સંયુક્ત કુટુંબો હતા ત્યારે દાદા દાદી, કાકા કાકી, માતા પિતા, પાછા બેન હોય તો બેન બનેવી પણ આવે, અને ભાઈ હોય તો ભાઈ ને ભાભીએ હોય, પેલી બાજુ નાના નાની, મામા મામી, કોઈ ફુવા માસા માસી, ઓહો કેટલો બધો વૈભવ હતો. આ બધા વિશે નવી કવિતાના કવિ મૌન રહે છે, એને એમના કારણો હશે. પણ કદાચ જીવાતા જીવનમાં હવે આટલું વૈવિધ્ય નથી રહ્યું સગપણોનું, અને સગપણો સાથે એવી રીતે જીવવાનું કદાચ હવે આપણને બધાને બહુ અનુકૂળ પણ આવતું નથી. મારા મનમાં થયું કે તમારી સાથે આ માધ્યમમાં આપણા કેટલાક એવા સંબંધોની વાત કરું કે જે મૂળતઃ સગપણ છે. શરૂઆત કરીએ આપણે પિતા વિશે. મારા તમારા સૌના પિતા, પપ્પા, બાપુજી. જાતની સાથે જીવતા અમને તમે રહ્યા ન યાદ, આજ નથી તમે પાસમાં ત્યારે યાદ બની વરસાદ. પિતા છે નહીં ત્યારે સ્મૃતિ છે એમની. જાતની સાથે જીવતા, એટલા સેલ્ફ સેન્ટર્ડ તો ન કહીએ આપણને, પણ એટલા વ્યસ્ત પોતાની અંદર, પોતાનામાં. જાતની સાથે જીવતા અમને તમે રહ્યા ન યાદ, આજ નથી તમે પાસમાં ત્યારે યાદ બની વરસાદ. મોટા થવાની હતી ઉતાવળ સપનાએ મન મોયું, તમે સાથમાં વૃદ્ધ થતા તા અમે ન ધ્યાનથી જોયું. મળી શકે ના ફરીથી જીવવા વીતી પળ એકાદ, આજ એ યાદ બની વરસાદ. એવું નહોતું તમે કદીએ કાન નહોતો પકડ્યો, તમે સમજતા નથી મને કહી કેટલી વાર હું ઝઘડ્યો. આંગળીને હવે યાદ આવ્યો એ હથેળીનો સંવાદ, આજે યાદ બની વરસાદ. તમે ઉકેલી ગૂંચ બધી જે ગૂંચવી અમે ઉતરાણે, તમે ઉકેલી ગૂંચ બધી જે ગૂંચવી અમે ઉતરાણે. ગાંઠ પડ્યા વીણ સંતાનો સૌ પતંગ ઉડાડી માણે. પતંગ હો કે જીવન દીધી સમજણની સોગાદ, આજ એ યાદ બની વરસાદ. રખે ભરાય ઘરમાં ઉતરે વર્ષા ઋતુના પાણી, કોને માર્ગ દેવો રોકવો સમય રહે લ્યો જાણી. પાણી પહેલાં પાળ બાંધો તો રહે નહીં ફરિયાદ, આજ એ યાદ બની વરસાદ. વૃદ્ધ નહીં સમૃદ્ધ હતા તમે, વાત હવે સમજાણી. યાદ આવતો હાથ એ માથે, આંખ આજ ભીંજાણી. હાથ મૂકી સંતાનો માથે, કરીએ તમને યાદ, આજ એ યાદ બની વરસાદ. એક પિતાની સાથે જીવાતા એ આખા જીવન ચક્રને આ કવિતામાં મેં મૂકવાનો પ્રયત્ન કર્યો.